श्री गणेशाय नमः। आदिदेव नमस्कारम हे कुर्वन्तु दिने दिने जन्मांतर सहस्त्रेषु दारिद्र्यम नोपजायते। भुवन भास्कर ने नमस्कार करिए। आप जो रहे जो मित्रों वीटीवी विशेष रजूआत भविष्य दर्शन कार्यक्रम आप सबनो मनपसंद कार्यक्रम जेमा ज्ञान आध्यात्मिकता ने ज्योतिष नो त्रिवेणी संगम ज्ञान आध्यात्मिकता ने ज्योतिष ने त्रण भाग में जो वेची है तो आम पंचांग अपने जोवा मळशे के आज शू पंचांग छे, कयो नक्षत्र कई राशि कयो चंद्रमा छे, कयो योग अने कयो मुहूर्त छे। दिन विशेष की अंदर आज बात करीशू तो ए जाणू छे के मनना उद्वेग ने शांत करवा माटे मनोबल मजबूत करवा माटे शू करवा जोईए प्रयत्न। बारे बार राशिना जातकोनो केवो रहेशे आजनो दिवस, साथे साथे आपना प्रश्नोना जवाब तो खरा छे। चलो शुरुआत करिए तो तदैव लग्नम सुदिनम तदैव तारा बलम चंद्र बलम तदैव विद्या बलम देव बलम तदैव लक्ष्मी पते ते द्रीवगम स्मरामि। शू कहेली आजनु पंचांग तो आज 18/12/2022 आज रविवार छे। माक्सर महीनाना कृष्ण पक्षनी आज दशमी तिथि छे। हस्त नक्षत्र सवारमां 10:17 पूरु थाय त्यारबाद चित्रा नक्षत्रथी शुरुआत, शोभन नामनो योग अने वणिज नामनो करण, पण आ वणिज करण बपोरे 3:42 सुधी चालशे। त्यारबाद वृष्टिक तथा भद्रानी शुरुआत थशे। कन्या राशिनो चंद्रमा छे राशिमां आजे, मतलब के जे कोई जातकोनो जन्म थाय एनो पठ अने ण जन अक्षर होय तेवा कन्या राशिवाळा जातको माटे तो दिवस मंगलमय रहेवानो छे। पण साथे साथे जे जन्म्या छे तो ठीक छे, पण जेनो जन्म थाय एनी पण कन्या राशि रहेशे क्यां सुधी? रात्रे 10:29 सुधी। 10:29 पछी चंद्रमा बदलाय छे, मतलब तुला राशिनो आवे छे। तो त्यारबाद जे जन्मे छे एनी र अने त अक्षर उपर नाम राखवानो रहेशे। एकंदरे आ थयुं आजनुं पंचांग। जय गणेश। मित्रों स्वप्न आवे छे, पण स्वप्न ने साकार करवा माटे प्रयत्न पण आपणे करता होईए। शास्त्र स्वप्ननी बाबतमां बहु ज विशेष आपणने सूचन करतुं जोवा मळे छे। सपनाओ क्यारे आवे तो वधारे सफळता प्राप्त करावडावे। घणी वखत अनिंद्रानी अंदर, घणी वखत तंद्रानी अंदर, घणी वखत जागृत अवस्थानी अंदर, घणी वखत सुषुप्त अवस्थानी अंदर अलग अलग प्रकारना स्वप्नाओथी आपणे परिचित छीए। परवड़िए 6:30 થયા હોય ને ઊંઘવાની ઈચ્છા હોય ને છતાં ઊંઘી ન શકાય, કારણ કે દરરોજનો ક્રમ હોય 5:30 ઉઠી જતા હોઈએ, ત્યારે આવા પ્રમાણે પછી જે ઊંઘવા પ્રયત્ન કરે છે તેવા સમયે મન જે કહેવાય ચાલુ થઈ જાય। બે પ્રકારના મન છે, એક ચેતન મન છે, સુષુપ્ત મન છે, બરાબર, જેને માઇન્ડમાં સબકોન્શિયસ માઇન્ડ પણ કહીએ છીએ, કે જે જાગ્રત થાય ત્યારે સ્વપ્નની અંદર ક્યાંક ને ક્યાંક કોઈ આપણને કોઈ જગ્યાએ લઈ જાય છે, હારમાળા કરે, તો આ પણ સ્વપ્ન છે। બીજું, મારે આ કરવું છે, મારે તે કરવું છે, હું આમ કરીશ, હું તેમ કરીશ, આટલા સમય પછી મારા હાથમાં જો અવસર આવશે તો હું આ રીતે કરી લઈશ, અભ્યાસમાં સારો પ્રયત્ન કરીશ, સારી નોકરી મેળવવા માટે મને જે કંઈ ભગવાન ગણપતિ બાપાની કૃપા થાય તો મને સારા પરિણામો અપાવશે, સારી નોકરી કરીશ, ધંધાની અંદર મારા પિતાજી કરતા મારા પરિવાર કરતા મારે આગળ વધવું છે, મારા મિત્રોને, મારા સાથીઓને, મારા સહકાર આપવાવાળા વર્ગને મારે બતાવવું છે કે હું કઈ રીતે કામ કરી શકું છું। મિત્રો આ પણ એક સ્વપ્ન છે, પણ ઘણી વખત ક્યારેક ક્યારેક સુતેલા સપનાઓ, ક્યારેક ક્યારેક જાગતા રહેલા સપનાઓ, સપનાઓની આ હારમાળા છે। मूल मुद्दे ज्योतिष शास्त्र आपने क्या लई जाए तो सपनाओ तो है, धारेला सपनाओ है साकार थशे, मारा स्वप्नाओ सेवेला है, स्वप्नाओ मारा सिद्ध थशे, कार्य में धार्या है, काम में मने सफलता मळशे, नौकरी करवानी होय अथवा धंधो करवानो होय तो एवा समय कदाच कोई मने तकलीफो अगवडताओ उभी थशे, मेहनतना प्रमाणनी अंदर मने जे फल मळवू जोईए फल मळशे। आ बधा ज प्रश्नो दरेक नौकरियात वर्ग होय, चाहे धंधाकीय क्षेत्र में काम करवाड़ो व्यक्ति होय, चाहे उद्योगपति होय, चाहे कोईपण व्हाइट कॉलर जॉब होय, अथवा तो पोते पोताना एम्पायर खड़ा करवा वाला महान जेने कहे सपनाओ सेवा वाला जीवो ने पण, क्यांक वैज्ञानिक छे तो क्यांक सारो शिक्षक छे, क्यांक सारो एडवोकेट छे तो क्यांक सारो, दरेक प्रकारना पोताना कारकिर्दी अंदर श्रेष्ठत्व प्राप्त करवा माटे प्रयत्न बधा ज करे, पण सपनाओ साकार करवा कई रीते? तो मित्र चंद्रमा मनसो जात चक्षो हो सूर्यो अजायत श्रोत्राद वायुष्य प्राणस्य मुखाद अग्नि रजायत। आ वेदनी वाणी ने भूलवी न जोईए, कारण के चंद्रमा जो मन छे तो सूर्य ये आत्मा छे। चंद्रमा कुंडलीनी अंदर जे प्रमाणे ज्यां होय एना परथी तो आपणुं नाम पड़े छे, अने एना कारणे मन अने मनना कारणे आपणे मनुष्य कहेवाईए छे। तो आ मननो कारक चंद्रमा कुंडलीमां जोवो रह्यो, सपनाओने साकार करवा माटे कुंडलीमां चंद्रमा ज्यारे बळवान बनतो होय त्यारे ए सारा सपनाओने साकार करवा माटे योग्य अने अवसर आपे छे। पण अवसर ज्यारे मळतो होय त्यारे गुजरातीमां एक बहु सरस कहेवत आपणे सांभळी छे કે ભાઈ લક્ષ્મીજી ચાંદલો કરવા આવે અને એવા સમયે મોઢું ધોવા ન જવાય। ઘણી વખત સામે આવેલા સપનાઓ સાકાર કરવા માટે પ્રયત્ન કરીએ તો થોડીક કામમાં સફળતા મળે। 200 ફૂટે પાણી નીકળશે એવું કોઈ આપણને કહ્યું, સમજી લો, હવે 200 ફૂટ આપણે ખાડો ખોદ્યો, પાણી કાઢવા માટે કૂવો ગાળ્યો,
200 ફૂટ સુધી પાણી આવ્યું નહીં. એટલે આપણે શું કીધું, ફલાણા માણસે કીધું 200 ફૂટ ગાળશો ત્યાં સુધી પાણી આવી જશે, પણ પાણી તો આવ્યું નહીં. હવે એ મૂકી દે અને બીજી જગ્યાએ પ્રયત્ન કરે, પણ પછી ખબર પડે કે વધારે જો 2 ફૂટ ખોદ્યું હોત તો પાણી હતું. એનો મતલબ એવો થાય કે 200 ફૂટની મહેનત મારી પડી રહે અને બીજી જગ્યાએ પછી 200 ફૂટ ગાળવું પડે ત્યારે મને પાણી પ્રાપ્ત થાય. તો અહીંયા 2 ફૂટ વધારે ગાળ્યો, પણ આ 2 ફૂટની અંદર પાણી છે. શીખવાડે કોણ? તો કે જે સારો પાણી કળો હોય, પાણીને જાણકાર માણસ હોય, એ જમીન ઉપર આમ પોતાનું કાન રાખે અને ખબર પડે કે અહીંયા પાણીનો સ્ત્રોત વહે છે. એ જ પ્રમાણે જન્મ કુંડળીની અંદર રહેલો આ ચંદ્રમા મને તમને સમજાવે છે અને મને તમને શીખવાડે છે કે કયો સમય મારા માટે શ્રેષ્ઠ છે, કયો સમય મારા માટે સારો છે, અને સપનાઓને સાકાર કરવા માટે કયા સમયને હું ધ્યાનમાં રાખું તો મને સારા પરિણામની પ્રાપ્તિ થાય. 16 પ્રકારના અલગ અલગ અનફા સુનફા વગેરે યોગ બની રહ્યા છે ચંદ્રમાના. ચંદ્રમાથી બનતો ઘણા બધા યોગ એવા પણ છે જે પરિસ્થિતિ વિપરીત ઉભી અસર કરાવડાવે. એમાંનો એક યોગ છે કેમદ્રુમ યોગ. કેમદ્રુમ યોગનો મતલબ થાય દરિદ્ર યોગ. ઘણી વખત માણસ ધનના ઢગલા ઉપર બેઠેલો હોય અને છતાં ગરીબ જેવો વ્યવહાર કરતો હોય, અને ઘણે માણસ સાવ ગરીબ હોય અને છતાં એનો વૈભવ તમે જુઓ તો. ઘણી વખત આપણને કહેવાની ઈચ્છા થાય સાહિત્ય પ્રમાણે કે બહાર બેઠેલો, કપડાં કાઢીને બેઠેલો વ્યક્તિ આમાં પોતાના જાતને પરસ્યો લૂસી રહ્યો હતો અને કપડાંથી પોતે પોતાની જાતને હવા નાખી રહ્યો હતો. કોકે એના 10 રૂપિયા આપ્યા, શું કામ? ગરીબ જાણીને આપ્યા, બિચારો ગરીબ છે, પહેરવા કપડાં નથી, ગરમી ખૂબ છે. ત્યારે એને આપ્યા 10 રૂપિયા. તો પેલા 10 રૂપિયાનો ઘા કરી દીધો કે શું કામ તું મને દાન આપે, શું કામ તું મને ભિક્ષા ભીખ આપે છે? તો કે હવે જરૂરી હતો તમને, બેઠા છો બહાર તો પણ? તો કે અમે તને 3 માળની હવેલી દેખાય છે? તો કે હા, એનો માલિક હું છું, પણ ઘરમાં લાઇટ નથી એટલે બહાર બેઠો છું. અહીંયા બહુ બફારો થાય, બહુ ગરમી થાય. તો પ્રયત્ન કરવા છતાંય માણસ ક્યારેક ક્યારેક આવો દેખાતો હોય. ઘણી વખત માણસની પાસે કશું નથી હોતું અને છતાં સારા પરિણામો મેળવી શકતો હોય. તો ધારેલા કાર્યમાં સફળતા મેળવવા માટે કુંડળીની અંદર 4 સ્થાનને પ્રાધાન્ય આપવામાં આવે છે, અને એમાં રહેલો ચંદ્રમા સારા પરિણામ આપે. પ્રથમ જેને દેહભાવ કહીએ છીએ, ચોથો જેને સુખ સ્થાન કહીએ છીએ, 7મું જેને કલત્ર અને ભાગીદારીનું સ્થાન કહીએ છીએ, 10મું જેને કર્મ સ્થાન કહીએ છીએ. આ 4 સ્થાન જેના તપેલા હોય, ચંદ્રમા એનો બળવાન હોય, ત્યારે આ વ્યક્તિ ધારેલા કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. એ ઉપરાંત 5મું અને 9મું સ્થાન. 5મું સ્થાન એટલે પૂર્વજન્મના સંચિત કર્મો, અને 9મું સ્થાન એટલે મારું ભાગ્ય સ્થાન. પૂર્વજન્મના સંચિત કર્મોથી મારું ભાગ્ય તપે છે કે કેમ? ઘણી વખત ગુજરાતીમાં બહુ સરસ કહીએ કે ભાગશાળીને ભૂત રડે. એનો મતલબ એવો થાય કે બાલ્યકાળથી જે માણસ ખૂબ જ સારી રીતે જીવતો હોય, બધી જ વસ્તુઓ જે જોઈતી હોય એને પ્રાપ્ત થતી હોય, અને ઘણા માણસો એવા હોય કે બધું જ કરવા છતાં પરિણામ ન મળતા હોય. તો મિત્રો, આ બધી વાતને ચંદ્રમા દ્વારા આપણે જોઈ શકીએ છીએ. અને માટે કહ્યું ચંદ્રમા મનસો જાતઃ. માણસની અંદર કદાચ કોઈ જો સાચી ઓળખાણ તો ચંદ્રમા છે. અને ચંદ્રમા કુંડળીમાં વૃશ્ચિક રાશિમાં જયારે બેઠો હોય, ચંદ્રમા પાપાક્રાંત બનતો હોય, ચંદ્રમા 6ઠા, 8માં કે 12માં સ્થાનમાં કોઈ પણ ગ્રહ કે યુતિ સાથે ન હોય, અથવા તો ખરાબ ગ્રહો સાથે યુતિમાં હોય, ત્યારે ચંદ્રમા હંમેશા પરિણામ વિપરીત અસર કરાવડાવે છે. ચંદ્રમાના આધારે નક્ષત્ર, નક્ષત્રના દશા જોવાય છે, જેને આપણે મહાદશા કહીએ છીએ. વિમસોત્તરી મહાદશાની અંદર પણ અંતરદશા અને પ્રત્યંતર દશા જોવા મળે છે. વર્તમાન સમયને જોવા માટે પ્રત્યંતર દશા જોવા મળે છે. અને આ પ્રમાણે વ્યક્તિ ક્યારે સ્વપ્નાઓ સેવે તો એના સ્વપ્નાઓ સાકાર થાય, નોકરી ધંધામાં સારા લાભ મળે. આ બધી જ વસ્તુઓ આપણને તકલીફોના જે કારણો પણ જાણવા જોઈએ અને ઉકેલ કરવા માટે પ્રયત્ન પણ કરવા જોઈએ. જ્યોતિષના આ મહત્વને આપણે સમજવું રહ્યું. મિત્રો, જય ગણેશ. મેષથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ એની પણ વાત કરીએ એક નાનકડા વિરામ બાદ. વિક્રમ, મેષ રાશિની વાત કરતા પહેલા એક કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હલો, હાજી. હા, લીમડી થી બોલું છું. જય ગણેશ. બોલો. જય ગણેશ. મારો પ્રશ્ન છે. હા હા, બોલો. ઘરનું ઘર નથી, સપનાનું ઘર કેદી થશે. અચ્છા, તમારા નામે લેવાનું, ભાઈના નામે લેવાનું, છોકરાના નામે, કોના નામે લેવાનું? મારા નામે. તો જન્મ તારીખ કયો? 11/12/89. 11/12/1989 સમય ખબર નથી, અને સ્થળ ભાવનગર. બરોબર. તમે શું કરો છો? કઈ નઈ, હું આવું છું, ઘરકામ કરું છું. તો પણ એમ નહીં, ઘરનું ઘર લેવા માટે પૈસા તો જોશે ને, ક્યાંથી લાવશો? પૈસા છે, બધું છે. હા, પણ ઘર નથી લેવાતું. વૃષભ રાશિનો ચંદ્રમા તમારો 4થા સ્થાનમાં જમીન મકાન અને મિલકતનું સ્થાન 4થું સ્થાન છે. મંગળ વૃશ્ચિક રાશિમાં પૂર્ણ દ્રષ્ટિ ચંદ્ર ઉપર કરી રહ્યો છે. તો તમે ક્યારેક ક્યારેક એવું લાગે કે ભાઈ આવું મકાન જોઈએ, આવું જોઈએ, એને કરતા જે સારું પ્રાપ્ત થાય. અને બીજું તમને કહું, જયારે કોઈ મકાન ગમે ને તરત બહાનું આપી દેવું. હું તમને કાલ સમજીને કહીશ ને, 2 દાડા પછી હું તમને જવાબ આપીશ ને, આમાં તમે રહી જાઓ છો. કારણ કે તમારે આજે 33મું વર્ષ પૂરું થઈ ગયું, 34મું વર્ષ બેઠું તમારું, બરાબર. હવે મૂળ મુદ્દે અત્યારે યોગ ચાલુ છે તમારા. 2023માં એટલે જાન્યુઆરી મહિનાની 16 તારીખ પછી તમારા મકાનના યોગ ચાલુ છે. હા, શુક્ર રાહુ સાથે યુતિમાં હોવાના કારણે પૈસા જો ક્યાંક વેરેલા હોય
અને તમને લાગે બધા પૈસા ભેગા કરીને મકાનમાં નાખું તો પૈસા બધા ભેગા કરવાનું ચાલુ કરજો, હમેટવાનું ચાલુ કરજો. કારણ કે રાહુ શુક્ર એવું કેવું છે, હવા જેવું કામકાજ કરે. આપણને કે આપણે પાસે ઘણું છે અને જયારે કરવા બે ત્યાં કશું હાથમાં ના હોય, થોડુંક ધ્યાનમાં રાખજો. અને બીજું, લગ્નેશ તમારો શનિ છે, દર શનિવારે પીપળાના થડમાં માટીના કોડિયામાં સરસ્યના તેલનો દીવો કરી ભગવાન શનિ મહારાજને પ્રાર્થના કરો કે મારું મકાન ઝડપથી થાય, એની કૃપા થશે તો ચોક્કસ સારી સફળતા અપાવશે. જય ગણેશ. રાશિ મંડળમાં પહેલી રાશિની વાત કરીએ તો મેષ રાશિ. આમ તો રજાનો દિવસ હોય એટલે નોકરિયાત વર્ગને તો શાંતિ રહે, પણ આજે વિશેષ શાંતિ મેષ રાશિના જાતકોને દેખાશે. કામકાજની અંદર થોડોક ઉચાટ રહે, એમાં પરિવાર સાથે રહેવાનું હોય, બાળકોની સાથે રહેવાનું હોય તો થોડોક ઉચાટ તો રહે, પણ કોઈપણ પ્રકારના વિવાદ અથવા વિવાદિત કાર્યોથી દૂર રહેવું એ પણ આપના માટે ખૂબ જરૂરી બનશે. ખાવા પીવામાં કાળજી રાખજો, ખબર નથી પડતી હવારમાં વહેલા ટાઢ હોય, બપોરે પાછા તડકો લાગે, ખબર નહીં આ વાતાવરણ શું અસર કરાવડાવે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખીને આગળ વધજો. આજના દિવસ માટે મિત્રો સારા સમાચાર મળશે. વૃષભ રાશિ, અક્ષર દેના બબો ઉછેવા જાતકો માટે કોઈપણ સંતાનોના પ્રશ્ન હશે, ચાહે એને વિદેશ મોકલવાનો હોય, ભણાવવા માટેની તૈયારીમાં સારા પ્રયત્નો કરવાના હોય, પરણાવવાનો હોય, અથવા તો કંઈક કામે વળગાડવાનો હોય, ગુજરાતીમાં કંઈ ડાળીએ વળગાડવાનો હોય, સંતાનોના પ્રશ્નમાં એક ચોક્કસ સારું સમાધાન મળશે. દાંપત્ય જીવનમાં સામાન્ય અશાંતિનો અનુભવ થાય આજના દિવસ માટે. કામકાજમાં જેટલો જોઈએ એટલો સહયોગ ના મળે, થોડો ઓછો મળે. ધંધા વેપારની અંદર જો કામકાજ કરતા હોય તો કાં તો સાચવી લો, કાં તો શાંતિ રાખો, તે પ્રમાણે કામકાજ કરશો તો ચોક્કસ સારો સફળતા અને ફાયદો ભગવાન ગણપતિની કૃપાથી મળશે. મિથુન રાશિ, ક, છ અને ઘ જેના અક્ષર છે એવા મિથુન રાશિવાળા જાતકોને મિત્રો આજના દિવસ માટે બહુ સારો દિવસ એટલા માટે છે, કામકાજના ભારને હળવો કરી શકાય તેવા દિવસો આજના દિવસ રહે. સહકર્મચારીઓના સંબંધમાં પણ આજના દિવસ માટે સારો સુધારો જોવા મળશે, સહકર્મચારીઓનો સહયોગ પણ મળે. પારિવારિક પ્રશ્નોની અંદર એક સામાન્ય હળવાશ અનુભવાય તેવા યોગ પણ ચંદ્રબળના આધારે આજના દિવસ માટે મિથુન રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જય ગણેશ. ચલો કોલર મિત્ર સાથે પણ વાત કરી લઈએ. હલો, હલો, હાજી, હા, હું રાજકોટથી બોલું છું. વસંત બેન મારું નામ છે. હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મારા બાબા માટે પૂછ્યું છે. બાબાની જન્મ તારીખ છે 21/9/1993. હા, જન્મસ્થળ રાજકોટ. બરાબર. સવારે 6:15 કેટલા વાગે? એને સવારે 6:15 6:15 અને જન્મસ્થળ રાજકોટ. હા, રાજકોટ. શું પ્રશ્ન હતો બાબાનો? એના લગ્ન ક્યારે થશે? એક વાર લગ્ન થઈને તૂટી ગયા છે, હવે બીજી વાર ક્યારે થશે? અને કઈ રાશિ વાળી છોકરી સાથે થશે? દેવ મંત્રી વિશાલાક્ષઃ સર્વ કાર્ય હિતે રતઃ અનેક શિષ્ય સંયુક્તમ પીડામ હરતુ મે ગુરુ. આ મંત્ર ક્યાંકથી મેળવી લેજો, કારણ કે જ્યાં સુધી લગ્ન ન થાય ત્યાં સુધી આ મંત્ર કરવો જરૂરી છે. બસ સ્ટેશનમાં બેસી રહેવાથી ગાડી ના આવે, એ તો ગાડીનો ટાઈમ હોય ત્યારે ગાડી આવે. કર્ક રાશિની અંદર જોવા જઈએ તો અહીંયા કુંડળીમાં કર્કાધિપતિ ચંદ્રમા, ચંદ્રમા કુંડળીમાં રાહુ સાથે ગ્રહણ યોગ બનાવી તૃતીય પરાક્રમ સ્થાનમાં છે. કાયમ હું કુંડળીના માધ્યમથી કહું છું કે જયારે સૂર્ય રાહુ સાથે યુતિમાં હોય ત્યારે, સૂર્ય ગુરુ સાથે યુતિમાં હોય ત્યારે. અહીંયા ગુરુ અને સૂર્યની યુતિ છે, પ્રવજ્યા યોગ કરે છે. લગ્ન યોગમાં તમે કહ્યું એક વખત થઈને તૂટી ગયું, તો એનો મતલબ અહીંયા ગુરુ મહારાજ બૃહસ્પતિ દોષ લાગે છે, તો બૃહસ્પતિની શાંતિ કરાવ્યા પછી આગળ વધજો, સારી સફળતા અપાવશે. 29મું વર્ષ પૂરું થયું, 30મું વર્ષ ચાલે છે, કદાચ 30 વર્ષ પૂરા થતા પહેલા એક સારા યોગ દેખાઈ રહ્યા છે, પણ બૃહસ્પતિ શાંતિ ચોક્કસ કરાવડાવી લેજો. જન્મ જ્યાં રાજકોટ થયો છે ત્યાંથી ઉત્તર દિશામાં લાભ કરાવડાવે. મિથુન રાશિ, વૃષભ રાશિ, સિંહ રાશિ અને કુંભ રાશિ ચાર રાશિથી સારું લેણું પણ દેખાય છે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરતા પહેલા કર્કસિંહ અને કન્યા રાશિની પણ વાત કરવી છે મિત્રો, પણ એ પહેલા લઈએ એક નાનકડો વિરામ. જય ગણેશ. વિરામ બાદ હાર્દિક સ્વાગત છે સૌ દર્શક મિત્રોનું ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. મિત્રો કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો, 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 હલો. હા, જય ગણેશ. જય ગણેશ. હું હિમાની બોલું છું, વડોદરાથી. હા, કોના માટે પૂછવું છે? મારા માટે. આજે હમણાં ઉઠ્યા છું? ના. તો કેમ મરતા મરતા બોલો છો? હલો. હા બોલો. મારી જન્મ તારીખ છે 16/3/2000. 16/3/2000. નામ શું તમારું? હિમાની. હિમાની બેન, બરાબર. 16/3/2000 ને? હા, બરાબર. જન્મ સમય? સાંજના 5:55. જન્મ સ્થળ? વડોદરા. વડોદરા. શું પ્રશ્ન હતો હિમાની બેન? મારે નોકરી માટે પૂછવું હતું. અત્યારે શું કરો છો? એમએસસી નું 6 વર્ષ ચાલુ છે. તો ભણો ને પેલા, પછી નોકરી વિચારો. 2 મહિના સેમિસ્ટર. 2 મહિના પછી તો ભણવું પડે ને પેલા તો બેન અત્યારે. અને મનને ડામાડોળ ના બનાવો, બહુ ખોટા હાથે વિચારો બહુ આવે છે ને. હા.
આમ કરી નાખે ને તેમ કરી નાખે ને આમ નહીં થાય તો તેમ નહીં. હવે જુઓ ચંદ્ર સાથે બેઠેલો રાહુ બારમા સ્થાનમાં છે બેન, થોડુંક સાવધાની રાખજો. ભણવામાં હજી છેલ્લા બે મહિના બાકી છે, અભ્યાસ ત્યારબાદ પરિણામ આવશે. પરિણામ પછી 2023 જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનાથી માંડી અને એપ્રિલ મહિના સુધી તમારી એક્ઝામ ચાલશે. મેથી માંડી અને જૂન જુલાઈ કે ઓગસ્ટ સુધી થોડી મહેનત કરજો. ઓક્ટોબર મહિના પછી તમને સારી જોબના યોગ બની રહ્યા છે. કુંડળીની અંદર શનિ મંગળ અને ગુરુ કદાચ કોઈ સરકારી નોકરી માટે પ્રયત્ન કરવાના હોય અથવા તો તમને અનુકૂળતાવાળા કામ માટે પ્રયત્ન કરવા ચોક્કસ કરજો. ચંદ્ર રાહુના ગ્રહણયોગના દોષનું નિવારણ થાય એવા પ્રયત્ન કરજો, કારણ કે એ તમને ક્યાંક ને ક્યાંક પીડા આપે છે, તો ના આપે એનું થોડુંક ધ્યાન રાખીને બે આગળ વધજો. હા, જય ગણેશ. કર્ક રાશિની વાત કરીએ. ડ અને હ અક્ષરવાળા જાતકો એ કર્ક રાશિના જાતકો છે. મિત્રો, કદાચ પ્રવાસ કરવાનો હોય, યાત્રા કરવાની હોય, તો આજના દિવસ માટે એક તો પહેલા તો ધ્યાન રાખવું પડશે ક્યાં જવું છે, જવું જોઈએ કે ન જવું જોઈએ, થોડીક સાવધાની તો રાખવી પડશે. કોઈ પણ નવી વસ્તુઓ જો ખરીદવાની હોય આજના દિવસ માટે તો સારો લાભ થશે. આર્થિક સ્થિતિમાં પણ એક સારો સુધારો જોવા મળશે આજના દિવસ માટે. બે વસ્તુ હોય, એક પદ અને પરિવાર. જો વ્યક્તિ સરખું બંને પ્રત્યે ધ્યાન આપે તો એના જીવનમાં ખૂબ જ ગુજરાતીમાં કે સોનામાં સુગંધ ભળે. પદ અને પરિવારને સરખું મહત્વ આપજો આજના દિવસ માટે. વધારે સારો પ્રયત્ન કરવાથી પણ સફળતા મળશે. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર જેવા જાતકો માટે, સિંહ રાશિવાળા જાતકોને આવકના કોઈ નવા સાધનો મળે તેવી આજ શક્યતાઓ દેખાય છે. સમસ્યાઓમાં પણ ચોક્કસ એક સારું સમાધાન મળશે. વિરોધીઓથી થોડી પરેશાની વધશે આજના દિવસ માટે. બને ત્યાં સુધી કોઈ પણ કામકાજમાં ઉતાવળ ન કરવી, આ વસ્તુને ખાલી જો ધ્યાનમાં રાખશો આજે તો તમારા બધા જ કાર્યો સરળ બનશે. કન્યા રાશિ, પ ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિવાળા જાતકો માટે. કોઈ યાત્રા પ્રવાસની વાત હોય, ધર્મકાર્યની વાત હોય, કદાચ બહાર જવું પડે. સ્નેહીજનોની મુલાકાત આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. રજાનો દિવસ હોય, સ્નેહીજનોને મળવાનું હોય, મિત્રોને મળવાનું હોય તો મળી લેજો. ઉત્તમ આનંદ મેળવવા માટે આજનો દિવસ તમારા માટે ભગવાન ગણપતિએ ખૂબ જ સારો નિર્માણ કરેલો છે. ધન પ્રાપ્તિ માટે પણ કદાચ મહેનત થોડી વધારે કરવી પડે એવા પણ યોગ બની રહ્યા છે કન્યા રાશિના જાતકોને આજના દિવસે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો, જય ગણેશ. મહેન્દ્રભાઈ. જય ગણેશ બેન. મારે મારા દીકરા વિશે પૂછવું છે. ક્યાંથી બોલો છો આપ? જેતપુર તાલુકાના ગામ છે, એક ગામડું છે. જેતપુર એટલે જુનાગઢ વાળું? હા, રાજકોટ નો જિલ્લાનું. બરાબર. દીકરાનું નામ શું? વીરેન્દ્ર. વીરેન્દ્ર નો જન્મ તારીખ? 23/3/99. 23/3? હા, 23/3/99. 1999. સમય? રાત્રે 8:30-9. બરોબર. જન્મસ્થળ? જેતપુર. જેતપુર. હવે શું પ્રશ્ન હતો કહો મને. એની સગાઈ એકવાર તૂટી ગઈ છે ને, હું પાછી ક્યારે થશે? કેતુ મહારાજ મકર રાશિના છે. પહેલા સગાઈ કરતા પહેલા એક વખત હજી તમે એના માટે અર્ખ વિવાહ કરાવી નાખજો. આપણે કહેતા હોય કેતુ અને રાહુ જ્યારે ચોથા સ્થાનમાં સાતમા સ્થાનમાં બેઠા હોય ત્યારે સગાઈ અથવા લગ્નમાં ક્યાંક ને ક્યાંક રૂકાવટો આપે, બંધન આપે અથવા તો તોડાવી નાખે. તો એના માટેનું એક પુરુષો માટેનું કદાચ જો હોય દીકરાઓ માટેનું તો એ છે અર્ક વિવાહ. બીજું, શનિ મહારાજ મેષ રાશિમાં નીચેના બની અને સાતમા સ્થાનમાં શુક્ર સાથે જોડાયેલા છે. જ્ઞાતિ ગોળ સમાજ અથવા તો ક્યાંક થોડુંક મનથી પણ અડવું પાત્ર, આપણા પરિવારથી અડવું પાત્ર મળે આવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. બીજી વાત છે, રાહુ કર્ક રાશિમાં ચોથા સ્થાનમાં સાતમા સ્થાનથી ચોથું સ્થાન એટલે હૃદયનું સ્થાન છે. તો એવી દીકરીનો હોદો કે જેના પરિવારનો કાયમ તમને ક્યાંક ક્યાંક પીડા અનુભવાય તો થોડુંક ધ્યાન રાખજો. બે મહિના મોડું થશે, પોસાશે, પણ મને લાગે છે આવતા વર્ષે એટલે 2023 અંદર એપ્રિલથી શરૂ કરીને જૂન જુલાઈ કે ઓગસ્ટમાં સારા પરિણામો મળે તેવી શક્યતાઓ દેખાય છે. જન્મ જ્યાં થયો છે ત્યાં જેતપુરથી પૂર્વ દિશામાં લગ્નયોગની શક્યતાઓ. મેષ રાશિ, મિથુન રાશિ, કન્યા રાશિ અને મીન રાશિથી સારું લેણું છે. બીજી વાત, મારે તમને ખાસ એક વસ્તુ તો કહેવી પડશે, દાંપત્ય જીવનની સુખાકારીમાં સૂર્ય અને રાહુ, સૂર્ય અને ગુરુનો આ યોગ સારો નહીં, છઠ્ઠા સ્થાનમાં બેઠેલો છે. તો બૃહસ્પતિ શાંતિ સારા ગોરાદા પાસે કરાવડાવી લેજો, એનાથી સારી સફળતા અપાવશે. જય ગણેશ. બીજા એક કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો, જય ગણેશ. જય ગણેશ. હેલો. હાજી. હા, મારા બાબા માટે પ્રશ્ન છે. જન્મ તારીખ, સમય, સ્થળ? એની જન્મ તારીખ છે 12/2/2002. સમય છે 10:20. સમય છે, જન્મ સ્થળ છે જામનગર. ટાટા ફાઇનાન્સ છે જે ફોર વ્હીલ ની લોન કરે છે, એમાં જે મહેનત કરે છે એ પ્રમાણમાં એને લાભ નથી. અને કોલેજ પૂરું કર્યું છે તો એને સરકારી નોકરીના યોગ છે કે નહીં, અને લગ્ન યોગ ક્યારે છે? આટલું બધું ભેગું ના પૂછાય, હવે ભડકું થઈ જાય. કૌન ચોખા ને મોગ ને તું એને બધું નાખો તો કંટીમાં. બીજું એક ખાસ એક પ્રશ્ન હોય પૂછો. બસ, આ ફાઇનાન્સ માં જે નોકરી જોબ કરે છે એ માટે જે મહેનત કરે છે, આ મુદ્દાની વાત કરી તમે, કારણ કે હમણાં ભણતર એનું પૂરું થશે એટલે ભણતર પૂરું થાય એટલે નોકરીની જરૂર પડે, થોડીક નોકરી જામે એટલે છોકરીની જરૂર પડે, આ બધું તો પડવાનું પડે. અત્યારે જે પરિણામ એનું ગાવું પડે તો એના માટે કન્યાધીપ બુધ
ભાગ્યસ્થાન નો માલિક અને એ બુધ પાછો કુંડળીમાં સૂર્ય સાથે બેઠેલો છે, ચંદ્રમા સાથે બેઠેલો છે. હવે ચંદ્રમાની સાથે સાથે અહીંયા બુધ જે છે ને એ અધિશત્રુ બને છે. મતલબ કે એને આગળ જતા જે ફાઇનાન્સની અંદર કામકાજ કરી રહ્યા છે, ફાઇનાન્સની અંદર કામકાજમાં જે 3 વર્ષ ચાલશે, 2023, 2024 ને 2025 નો અડધો એટલે કે એપ્રિલ મે મહિના સુધી એ જ્યાં કામકાજ કરે છે ત્યાં જે કામકાજ કરે એને વધારે સારી સફળતા મળશે. ત્યારબાદ સરકારી નોકરી અથવા સારી જોબ માટે અથવા તો પોતાના કોઈ કાર્યક્ષેત્રમાં ડેવલપમેન્ટ માટે વિચારવાનું રહેશે. લગ્નની સુખાકારી પણ સારી દેખાય છે. જય ગણેશ. હવે વાત કરીએ તુલા રાશિની. ર અને ત જેના અક્ષર જેવા તુલા રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર એક સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. તબિયતની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. કામકાજ વધારે રહે છતાંય આનંદ મળે તો એ તો તમને જ મળશે. આજે મનોકામનાઓની પૂર્તિ માટે આજે ખૂબ જ શ્રેષ્ઠ સમય ભગવાન ગણેશજીએ તમારા માટે નિર્માણ કરેલો છે. વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષર છે તો એ વૃશ્ચિક રાશિ છે. વૃશ્ચિક રાશિનો સ્વામી મિત્રો મંગળ છે, રાશિમંડળની 8મી રાશિ. કોઈ પણ કાર્ય આ અઠવાડિયા દરમિયાન રોકાયેલા હશે તો આજના દિવસ માટે પૂરા થશે. આર્થિક સ્થિતિમાં પણ સુધારો જોવા મળશે. આજે જમીન વાહન કોઈ પણ લેવેચ કરવાનું હોય તો કરજો, લાભ થાય. આમ થાય કમૂરતામાં આ બધું ક્યાં કરું, પણ ક્યારેક ક્યારેક સમય સારો હોય ત્યારે સમય મારો સાથ જ વાલા. ધંધાની અંદર થોડીક મહેનત વધારે કરવી પડે આવા યોગ પણ દેખાઈ રહ્યા છે. ધંધામાં થોડું ધ્યાન વિશેષ આપજો. ધન રાશિની વાત કરીએ. 9મી રાશિ. ભ ધ ફ અને ઢ તમારા અક્ષર છે તો તમારી રાશિ છે ધન, જેનો સ્વામી બૃહસ્પતિ કહેતા ગુરુ છે. મિત્રો કોઈ પણ પ્રકારના રોકાણ આગામી અઠવાડિયા દરમિયાન કરવાના હોય તો નિર્ણયમાં બને ત્યાં સુધી ઉતાવળ ન કરશો. વાણી વ્યવહારમાં થોડીક નમ્રતા રાખજો, કારણ કે એના દ્વારા તમારું નામ અંકાશે. સગા સંબંધીઓમાં થોડોક તનાવ રહે તેવી સંભાવનાઓ પણ દેખાય છે, થોડું જતું કરવાની વૃત્તિ રાખજો. પારિવારિક સંબંધની જયારે વાત આવતી હોય ત્યારે જો થોડુંક સાચવીને કામકાજ કરશો તો ખૂબ જ સારી સફળતા મેળવી શકશો. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. હેલો. હાજી. હા, મારા બાબા વિશે પ્રશ્ન છે. જન્મ તારીખ 13/1/86. 13/1/1986. સમય? સમય સવારના 4:30 વાગે. 4:50. 4:50 પરોડીએ. અમદાવાદ. અમદાવાદ. શું પ્રશ્ન હતો? હું હેલો. હેલો. શું પ્રશ્ન હતો? હા, આનો દાંપત્ય જીવન કેવું રહેશે? આમાં ઘણી ત્રાસ રહે છે વધારે પત્ની જોડે. એનો ત્રાસ રહેશે, ગરવાળનો ત્રાસ રહેશે. હવે તો બંને નું એકબીજા સાથે માં હંમેશા દીકરાનું ઉપરાણું લેખાતી વાત ને. હા, જો હું તમને કાયમ દરેક દર્શકોને કહું છું કે વૃશ્ચિક રાશિમાં જયારે પણ શનિ હોય ત્યારે દાંપત્ય જીવનમાં લગ્ન થઈ ગયા પછી પણ વિખવા થાય છે. અસંખ્ય વખત આ શબ્દો મારા દ્વારા અહીંથી રજૂ થયેલા છે અને ઘણા બધા કુંડળીના અભ્યાસ પછી આ વસ્તુ આપણને દેખાય છે. અને કાયમ કોક છૂટાછેડાની વાત આવતી હોય ત્યારે હું એમ જ કહું હું કે એક વખત જો છૂટું થઈ જશે તો બીજું ઘણા સમય સુધી નહીં મળે. કારણ કે એક ઘરવાળીએ જયારે ઘરવાળાની સાથે ઝઘડો થયો ત્યારે ઘરવાળાએ શું કીધું ખબર છે? તારી જેવી 70 લાવું. શું કીધું? તારી જેવી 70 લાવું. ત્યારે પેલી દાંત કાઢતા કાઢતા ખાલી એટલું જ બોલી કે હજી મારા જેવી જ લાવી છે તો પછી હું શું ખોટી. એ જ પ્રમાણે અહીંયા સિંહ જે કહેવાય છે શનિ મહારાજ વૃશ્ચિક રાશિમાં હોય ત્યારે દાંપત્ય જીવનમાં ટકાવી રાખવા માટે, આ ખાટું મીઠું તો ચાલ્યા કરે જીવનમાં, પણ ટકાવી રાખવા માટે પ્રયત્ન કરવો રહ્યો. ભાઈને ખાલી એટલું જ કહેજો 27 શનિવાર દરમિયાન શનિવારે સાંજે સાયંકાળે પીપળાના થડમાં માટીના કોડિયામાં સરસિયાના તેલનો 4 મોઢાનો 1/2 વાટનો દીવો કરે. કપાસિયા જો હોય ઘરમાં તો થોડાક સરસવના તેલમાં પલાળીને બાજુમાં મૂકે, પીપળાના પાન ઉપર આ પ્રમાણે મૂકી અને શનિ સ્તોત્રનો પાઠ કરે. 27 પાઠ કરવાના, ભગવાન શનિ મહારાજના 10 નામ છે તો આ પાઠ કરે તો દાંપત્ય જીવનમાં સારી સુખાકારીની પ્રાપ્તિ થાય. બેનને કહેજો કે ઘરમાં કજિયા ન કરવા હોય તો પ્રથમ જે દરવાજો ખોલો ઉઠીને સવારમાં અને સૂર્યોદય પહેલા ઉઠવાનું રાખો અને દરવાજે થોડું પાણી છાંટો, એના કારણે ઘરમાં લક્ષ્મી પણ વધશે અને શાંતિ પણ મળશે. જય ગણેશ. બીજા કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો. જય ગણેશ મહેન્દ્રભાઈ. જય ગણેશ. મારે મારા બાબા વિશે પૂછવું છે. જી. એની જન્મ તારીખ 23/11/1987. હા, 23/11/1987 સવારના 10:25 નો ટાઈમ. બરાબર. અને જન્મ સ્થળ છે પાલનપુર. પાલનપુર. બરાબર. શું પ્રશ્ન હતો? હવે એને વિદેશ જવાના. જન્મ કેટલા વાગ્યાનો છે? હેલો. જન્મનો સમય કેટલા વાગ્યાનો છે? 10:25 સવારના. 10:25. બરાબર. એને શું પ્રશ્ન હતો કીધું આપે? એને વિદેશ નોકરી કરવાના એના યોગ છે કે નહીં? અત્યારે શું કરે છે ભાઈ? અત્યારે અમે એના ભાઈ સાથે પાર્ટનરશીપમાં એ કરે છે, પણ એને વિદેશ જવું છે, એના યોગ છે કે નહીં? વિદેશ જવાના પૂર્ણ યોગ એની કુંડળીમાં દેખાય છે, પણ ક્યાંક અવરોધ પણ છે.
હવે ભાગ્યસ્થાનનો માલિક 12મા સ્થાનમાં સૂર્ય તો છે પણ શનિ સાથે બેઠેલો હોવાના કારણે સંઘર્ષયોગ કરાવડાવે. ઘણી વખત શ્રીફળને આપણે જમીન ઉપર પછાડીએ ન વધેરાય તો બીજી વખત પ્રયત્ન કરીએ, કારણ કે પહેલી વખત ખોખરું થાય તો જ બીજી વખત વધેરાય. એ જ પ્રમાણે અહીંયા થોડીક મહેનત વધારે કરવી પડશે એને જવા માટે. જો એના જાન્યુઆરીથી યોગ ચાલુ થઈ જાય અને કદાચ ગણપતિ બાપાની કૃપા થશે તો 2023ના એન્ડ સુધીમાં એ ત્યાં સ્થિર થાય. જેના પર્પઝથી જવું હોય તે જઈ શકાશે. આ કુંડળી બનાવી રહી પણ સાથે સાથે સંઘર્ષયોગના દોષનું નિવારણ થાય એવા પ્રયત્ન કરવા રહ્યા. વિદ્યાસ્થાનનો જે સ્વામી બૃહસ્પતિ છે રાહુ સાથે ચાંડાલ યોગ બનાવી અને બેઠેલો છે ચોથા સ્થાનની અંદર, તો ચોથું સ્થાન સુખસ્થાન છે. નાની મુસાફરી ત્યાં બીજું સ્થાન છે અને મોટી મુસાફરી ત્યાં દસમું સ્થાન છે. તો એનો મતલબ કે નાની મુસાફરી કરવી હોય કે મોટી મુસાફરી કરવી હોય તો ગુરુ રાહુનો ચાંડાલ યોગ પણ પીડાદાયક બની રહ્યો છે. ત્રીજું નક્ષત્ર એનું મૂળ છે, કારણ કે એનું ધનરાશિ છે. આ બધી ઘણી બધી સારી સારી વસ્તુઓ ભેગી થાય છે, જેને કપડું મેલું થાય તો ધોઈ નખાય, કંઈ ફાડી ફેંકી ના દેવાય. એ જ પ્રમાણે કુંડળીમાં ગ્રહો જયારે નબળા બનતા હોય ત્યારે યોગ્ય પૂજા વિધિ દ્વારા નિવારણ કરાવડાવી અને આગળ વધજો. આગળ જતા એનું ભવિષ્ય સારું છે, પરદેશમાં એનો ભાગ્યોદય પણ છે અને પરદેશમાં એ સ્થિર પણ થશે. જય ગણેશ. રાશિ મંડળમાં મકર રાશિની વાત કરીએ મિત્રો. ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકોને આજે વડીલ વર્ગની તબિયતની બાબતમાં થોડી ચિંતા રહેશે, થોડી બેસે નહીં, થોડી કામકાજનો ભાર બધું રહેવાની શક્યતાઓ દેખાય છે. અગત્યના આવા સમયે કોઈપણ પ્રકારના નિર્ણયો લેવાના હોય તો હાચવી લેવા. કામકાજમાં પણ થોડું સંભાળીને કામકાજ કરશો તો આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ પુરવાર થશે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને શ જેના અક્ષર છે એવા જાતકો માટે કામકાજની અંદર કોઈ નવા અને સારા અવસરો મળે તેવી સંભાવનાઓ દેખાય છે. સંપત્તિની બાબતની અંદર કદાચ થોડી વિવાદ અને વિવાદ બાદ મળતી સફળતા આજે તમને જોવા મળશે. ભાગ્યોદય માટે તો સમય આજે ઉત્તમ દેખાઈ રહ્યો છે, કારણ કે ઉત્તમ તકો મળશે. દાંપત્ય સુખમાં પણ વૃદ્ધિના એક સારા યોગ ચંદ્રબળના આધારે કુંભ રાશિના જાતકોને દેખાય છે. મીન રાશિ દ ચ જ અને થ જેના અક્ષર છે તો મીન રાશિ એટલે રાશિ મંડળની 12મી રાશિ ગુરુ પ્રધાન રાશિ છે. મૂળ ત્રિકોણ મહત્વના કાર્ય જે કંઈ હોય એમાં સફળતા સારી મળવાની, કારણ કે જેટલો તમને સહયોગ મળશે એટલી સફળતા તમને સારી મળશે. વ્યક્તિગત કામકાજમાં આજના દિવસ માટે ધ્યાન આપી શકશો, પોતાના પર ધ્યાન આપજો. ઘણી વખત આખો દિવસ માણસ જીવતો હોય છે જેને કહેવાય ને, પણ પોતાના માટે તો ટાઈમ જ નથી કાઢતો હોતો. પોતાને સારા ગીતો સાંભળવા હોય, બગીચામાં ફરવાનું હોય, સારું હરવા ફરવાનું હોય, ખાવાનું હોય, પરિવાર સાથે બેસીને પ્રીતિવાળી મીઠી મીઠી વાતો કરવાની હોય. મિત્રો આજના દિવસ માટે તમારા માટે થોડો ટાઈમ કાઢજો. અને બીજું સ્વાસ્થ્યની બાબતમાં થોડી સાવધાની રાખજો આજના દિવસ માટે. જીવન સાથી સાથે થોડોક મતભેદ થાય તેવી શક્યતાઓ દેખાય છે, થોડું જતું કરજો આજના દિવસ માટે, વધારે સારી સફળતા અપાવશે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હેલો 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 જય ગણેશ. હા જી, મારી દીકરી વિશે સવાલ છે. પણ ક્યાંથી બોલો એ તો કયો? જેતપુરથી. જન્મ તારીખ દીકરીની? 12/12/95. 12/12/1995 સમય? સવારે 10:40 થી 11. 10:40 થી 11 બરાબર. જન્મસ્થળ જેતપુર. બરાબર, શું પ્રશ્ન હતો? કહો. એના લગ્ન વિશે હતો. અત્યારે એક જગ્યાએ વાત તો ચાલે છે, પણ હવે આગળ શું કરવું એમ. કરી નાખો ને, પણ હવે 28 તો થયા, ક્યાં સુધી રાહ જોશો? હા, પણ એટલે જ ને તમને પૂછું છું. છોકરો થોડો ઊંચાઈમાં ઓછો છે, હાઈટમાં ઓછો છે? હા ઓછો છે ને, સરકારી જોબ કરે છે. સરકારી જોબ કરે છે, ભલે ઓછો રહ્યો, ઊંચાઈમાં શું ફેર પડે આપણને? દરબારનો પગાર તો લાવે હારો. શુક્ર મંગળ આ બંને બેન કુંડળીમાં યુતિમાં છે, તો એનો મતલબ કે જે પતિ પ્રાપ્ત થાય એ ભરથાર જેને કહી શકાય, જેને ઘરવાળો કહી શકાય, જેને પતિ કહી શકાય, મારા એ કહી શકાય, આ બધું સારું મળે એવી શક્યતાઓ દેખાય છે. કારણ છે શુક્ર સાથે બેઠેલો મંગળ, પણ પેલો મંગળ પાછો ગુરુ સાથે યુતિમાં હોવાના કારણે ઘણા બધા ભેદ રહે કે આના કરતા હજી સારું મળશે, આના કરતા સારું મળશે, એમ કરતા કરતા સારું જતું રહે. અત્યારના યોગ ચાલી રહ્યા છે, 27મી ડિસેમ્બરથી માંડી અને 22મી જાન્યુઆરી સુધીની અંદર એક સારા યોગ કુંડળીના અંદર દશા અંતરદશાના આધારે દેખાઈ રહ્યા છે, તો યોગ્ય રીતે એનું કામ કરી લેજો. બીજું મકરાધિપતિ શનિ લગ્નેશ બેઠેલો છે બીજા સ્થાનમાં, પરિવારને પ્રીતિ થાય એવું સારું પાત્ર મળે એવી શક્યતાઓ દેખાય છે. કર્ક રાશિનો ચંદ્રમાં સ્વરાશિસ્થ બનીને બેઠેલો છે, અહીંયા 7મા સ્થાનમાં લગ્નજીવનની સારી સુખાકારી મળે. ખાલી દીકરીને કહેજો ધનરાશિનો મંગળ છે, થોડી દાદાગીરી થોડી વધારે હોય, એનો સ્વભાવ થોડો ઉગ્ર હોય તેવી શક્યતાઓ છે. તો દીકરીને માત્ર કે તમે હાચવી લેજો, કારણ કે કહેજો કે ભાઈ પારકીમાં કાન મીંછે, થોડો સ્વભાવ સારો રાખ, તો આ પ્રમાણે કરશો ચોક્કસ સારી સફળતા એને મળશે. લગ્નજીવન એના માટે ખૂબ જ ઉત્તમ પુરવાર થશે. જય ગણેશ. મિત્રો જેની જન્મ તારીખ છે તેના માટે, જેની લગ્ન તિથિ છે એના માટે, અને આજના દિવસને વિશેષ શણગાર કરવો હોય તો કયો સમય અને કયું દિશા અને કઈ બધું શ્રેષ્ઠ શ્રેષ્ઠ છે એની વાત પણ આપણે કરીએ એક નાનકડા વિરામ બાદ. મિત્રો આજે જેની જન્મ તારીખ છે એવા તમામ દર્શક મિત્રોને પહેલા તો ખૂબ ખૂબ શુભકામનાઓ, હેપી બર્થડે. તમારો આજનો દિવસ, મહિનો અને વર્ષ તમારું મંગલમય પસાર થાય ભગવાન ગણપતિના આશીર્વાદથી. વિશેષ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, ટેન્શનનો ગયા વર્ષે ભોગવી ચૂક્યા છો.
વિદ્યાર્થીઓ ને વિદ્યાની વાત હોય, ધનાર્થી ને ધનની વાત હોય, સંતાન સુખની વાત હોય, પરિવારની વાત હોય, બધી જ બાબતોમાં સારી સુખાકારીની પ્રાપ્તિ થશે. ક્યાંક ને ક્યાંક અડચણો રહે તો એ પોતાની વાણી દ્વારા ન થાય એના માટે આ વર્ષ દરમિયાન ખૂબ જ ધ્યાન રાખજો, કાળજીથી કામકાજ કરજો, ભગવાન કૃષ્ણ ને રાધાજી સાથે ભજજો, કારણ કે રાધા કૃષ્ણનું સ્મરણ તમારા માટે આગામી વર્ષને ખૂબ જ શ્રેષ્ઠ બનાવશે. જેની આજે દાંપત્ય જીવનની શરૂઆત થઈ છે, જેની લગ્ન તિથિ છે, એવા તમામ દંપતીને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન ગણપતિની કૃપાથી સારા આશીર્વાદથી સારા ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. સૌથી વધારે શ્રેષ્ઠ કહી શકાય નવ અંકની અંદર એવો આજનો શુભાંક છે એ નવ છે. કારણ કે આ પૂર્ણ મદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણ મુદચ્યતે પૂર્ણશ્ય પૂર્ણ માદાય પૂર્ણ મેવા વશિષ્યતે, નવના આંકને બધી જ રીતે શુભ માનવામાં આવે છે. લાલ પણ ઘેરો લાલ રંગ અને નારંગી આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવશે. સવારમાં 9:06 થી બપોરે 12:28 સુધીનો સમય સારા કાર્ય કરવા માટે શ્રેષ્ઠ છે. રાહુકાળનો વિચાર કરીએ તો સાંજે 4:30 થી 6 દરમિયાન જે કોઈપણ કામની શરૂઆત આ સમય દરમિયાન ન થાય થોડું ધ્યાન રાખજો. શુભત્વની વાત કરવામાં દિશાની વાત કરવામાં આવે તો પૂર્વ દિશા આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવે, પણ અશુભની પણ વાત કરવી પડે તો ઉત્તર દિશા અને નૈઋત્ય ખૂણો થોડુંક સાવધાનીથી કામકાજ કરવું. 12 રાશિની અંદર મેષ રાશિ જેના અક્ષર અ લ અને ઈ છે, મેષ રાશિવાળા જાતકોએ થોડુંક આજના દિવસ માટે ધ્યાનથી કામકાજ કરવું એ આપણા માટે જરૂરી છે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. હલો. હલો. હાજી. રાજકોટથી બોલું છું. જય ગણેશ. જય ગણેશ. મારા મોટા ભાઈ વિશે પૂછવાનું હતું. જી. જન્મ તારીખ છે 22/11/88. બપોરે 2:31 અને અમદાવાદ જન્મસ્થળ. એમના લગ્ન વિશે પૂછવાનું હતું. કારણ એમના લગ્નમાં કઈક ને કઈ વિઘ્ન આવે છે, એમની ઉંમર બી 32-33 છે, તો શું લગ્ન હવે જો દાંપત્ય જીવનની સુખાકારીમાં પ્રથમ વાત કરીએ, મંગળની મંગળ મીન રાશિમાં બેઠેલો છે દેહભાવમાં. મંગળની પૂર્ણદ્રષ્ટિ 7મા સ્થાન ઉપર પડે, મતલબ મંગળની પર પડતી પીડા જેના કારણે લગ્ન જીવનની સુખાકારી ઓછી અપાવે. કુંભ રાશિનો રાહુ રાહુ 12મા સ્થાનમાં, એમાં પણ 12મું સ્થાન થોડું દૂષિત બની રહ્યું છે, પિતૃદોષ જેવો પરિણામ આપે. બીજી વાત શનિની કરીએ, તુલા વૃશ્ચિક અને ધનરાશિમાં શનિની વાત કાયમ કરતા રહ્યા છીએ, કદાચ આપને પણ ખબર હશે કે ધનરાશિનો શનિ દાંપત્ય સુખમાં વિઘ્નો ઉભા કરાવડાવે. શનિમંડળની મહાપૂજા યોગ્ય રીતે કરવામાં આવે તો સારા પરિણામ મળે. દર મંગળવારના દિવસે ગોળ ભાખરીનો લડાડવો ભગવાન ગણપતિને ધરાવી પ્રસાદ તરીકે ગાયને ખવડાવવામાં આવે તો સારા પરિણામ મળે. અને દર બુધવારે પીપળે જળ ચડાવી ઓમ જનાર્દન વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરી અને પિતૃઓને યાદ કરવામાં આવે તો સારી સફળતા મળે. આગામી વર્ષ દરમિયાન કેવા પરિણામ મળશે ખબર નથી, પણ જન્મ જ્યાં થયો છે ત્યાંથી ઉત્તર દિશામાં લગ્ન યોગની શક્યતાઓ દેખાય છે. કન્યા રાશિ, વૃશ્ચિક રાશિ, કુંભ રાશિ અને સિંહ રાશિ આ 4 રાશિથી સારું લેણું પણ છે. વૃષભ રાશિનો બૃહસ્પતિ જે છે ને સૂર્ય પર પૂર્ણ દ્રષ્ટિ કરે છે, તો એક પ્રવજ્યા યોગ બનાવે, દાંપત્યનું સુખ ઓછું લેવા દે તો બૃહસ્પતિ શાંતિની પૂજા પણ કરાવી શકાય. જે રીતે એસિડિટી થાય તો એની ઓયુગ દવા લો તો એસિડિટી મટે છે. એ જ રીતે કુંડળીની અંદર જયારે જે ભાવથી ફળ ન મળતું હોય એનો યોગ્ય ઉપાય કરવામાં આવે તો ગણપતિ બાપાની કૃપાથી જો શ્રદ્ધાપૂર્વક કરેલું કાર્ય હશે તો સફળતા અપાવે છે. આ સંકલ્પને ધ્યાનમાં રાખી આગળ વધો, આગળનું વર્ષ આપણા માટે શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ. શું કરવું જેના કારણે લાભ થાય, શું ના કરવું કારણ કે નુકસાન થાય, કયા મંત્રનો જાપ કરો અને શેનું કરવું જોઈએ દાન એની પણ વાત કરીએ એક નાનકડા વિરામ બાદ. ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં વિરામ બાદ સૌ દર્શક મિત્રોનો, મિત્રો ઓજ જોઈએ, પ્રકાશ જોઈએ, તેજ જોઈએ, કર્મક્ષેત્રમાં ઉન્નતિ જોઈએ, જે કંઈ ધાર્યું છે એ સારું મળે એવા પરિણામ માટે ભગવાન પ્રત્યે પ્રીતિ કેળવવાની હોય તો આજના દિવસ માટે શું કરવું જોઈએ. રવિવારનો દિવસ છે, ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. તમે કોઈ અર્ઘ્ય તો અમે દરરોજ આપીએ છીએ પણ એમ નહીં, 108 વખત અર્ઘ્ય આપવાના. એક તાંબાનું સરસ મજાનું દ્રભાણું લઈએ, પવાલું લઈએ, એની ચમચી લઈએ જેને આપણે આચમની કહીએ છીએ, અને સવિત્ર સૂર્યનારાયણાય નમઃ ઇદમ અર્ઘ્યમ દત્તમ નમઃ આ મંત્રનો જાપ કરીએ. 108 વખત મૂકીએ પાણી, થોડુંક પાણી જીભે અડાડીએ બરોબર, અને એ પછી એ પાણીને તુલસી ક્યારે અથવા તો પીપળે રેડી દઈએ. તો આ પ્રમાણે ભગવાન સૂર્યનારાયણને 108 અર્ઘ્ય આપીએ તો સમજી લો આપણું કાર્ય સિદ્ધ થાય. ઘરની અંદર કોઈ પણ દિવસે આમ કહી શકાય કે સાયંકાળે, સવારમાં અને સાંજે, સંધ્યા સમયે ઘરમાં અંધારું ના હોવું જોઈએ. ઘણી વખત ઉતાવળ આપણે ઉઠવાની હોય નહીં સવારમાં, એટલે સવારમાં પણ અંધારું દેખાય અને રાત્રે દીવાબત્તી કરતા ના હોય, ટીવીની સામે બધા બેઠા હોઈએ એટલે, તો દીવાબત્તી થાય નહીં. ટીવીના અંધા અજવાળા ના કહેવાય, ભગવાનના મંદિરમાં દેવસ્થાનમાં દીવો થાય એને અજવાળું કહેવાય. આ 2 સમય દરમિયાન જો તમારા ઘરમાં અજવાળા થાય તો ભગવાન તમારું અજવાળું કરે, આ વસ્તુ પાકી છે. આજથી પાકું કરી લો કે સવારમાં સૂર્યોદય થાય ત્યારે અને સાંજે સંધ્યાના સમયે બંને સમયે મારા ઘરમાં હું દીવો કરીશ. તો આ પ્રમાણે કરવાથી સારી સફળતા મળે.
मंत्र आजनो छे ओम ह्रीम दिवाकराय नमः। आ भगवान श्री सूर्यनारायणनो मंत्र छे। तो आ दिवाकर माळा तमारा जीवनमां एक नवो उजास पाथरे एवा संकल्प बळ साथे आजना दिवस माटे जो लाल माळा वळे आ मंत्र करवामां आवे तो सारी सफळता मळे। बपोर सुधीमां गोळ अने भाखरी गायने जो खवडावामां आवे तो समजी लो भगवान गणपतिनी कृपा थाय, महादेवजीनी कृपा थाय, भगवान हनुमानजी महाराजना आशीर्वाद मळे अने भगवान सूर्यनारायण प्रसन्न थाय। तो आ प्रमाणे आजना दिवस माटे करवाथी खूब ज सारो लाभ आपणने सौने प्राप्त थाय, करवू જોઈએ કારણ કે હાથે એ સાથે। તો ભવિષ્ય દર્શન કાર્યક્રમ આપ સૌનો અમારો બધાનો સાથે મળીને આપણે કંઈક સારું કરવા માટે પ્રયત્ન કરીએ છીએ, સાથે સાથે અંધશ્રદ્ધાને નિર્મૂલન કરી અને યોગ્ય રીતે વૈદિક જ્યોતિષની દ્રષ્ટિથી માર્ગદર્શન આપવા માટે પ્રયત્ન કરીએ છીએ, છતાંય ક્યાંક ભૂલ રહી જાય। પણ છતાંય તમે પ્રશ્ન જયારે પૂછો છો ત્યારે ઘણી વખત ટેલિફોન તો તમારો લાગતો નથી હોતો, તો આવા સમયે તમે પત્ર લખીને પણ અમારા સુધી પ્રશ્નો પહોંચતો કરી શકો છો, એના માટેનું અમારું આ સરનામું પણ નોંધી લેશો। મજાઓ હતી બધી રાતે રાતે, અફસોસ એના સવારે સવારે, સમય ક્યાં પસાર થઈ જાય ખબર નથી પડતી આ કલાકનો, પણ તમારી સાથે વાતો કરવામાં ખૂબ આનંદ આવે છે। જ્ઞાન આધ્યાત્મિક અને જ્યોતિષના ત્રિવેણી સંઘમાં સ્નાન કરવાની મજા આવે અને એના કારણે જ્યોતિષ શાસ્ત્રના વૈદિક સિદ્ધાંતોને ટકાવી રાખવા માટે આપણે બધા પ્રયત્ન કરીએ છીએ। ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આજે બસ આટલું જ, આવતીકાલે નવા વિચારો સાથે ફરીથી મળશું। રૂબરૂ મુલાકાત માટે મોબાઈલ નંબર પણ આપવામાં આવે છે, એડ્રેસ પણ આપવામાં આવે છે, યોગ્ય અવસરે જ્યારે પણ અનુકૂળતા હોય ત્યારે ફોન કરી એપોઇન્ટમેન્ટ લઈને ચોક્કસ આપ મળી શકો છો। અત્યારે મને રજા આપશો આપ સૌને, જય ગણેશ।